બિહારમાં અનરાધાર વરસાદના કારણે નદીઓની જળસપાટી વધી ગંગા નદી રૌદ્ર સ્વરૂપે વહેતા જમીનનું ધોવાણ થયું. નદી કિનારે આવેલા ઝૂંપડાઓએ લીધી જળસમાધી. સ્થાનિકોને ભારે નુકસાન વેઠવાનો આવ્યો વારો. ઉત્તર પ્રદેશમાં મેઘરાજાની તોફાની બેટિંગ. પાણીના પ્રવાહમાં પિકઅપ વાન પલટી હોવાનો વિડિયો સામે આવ્યો. સ્થાનિકો મદદે આવતા વાનમાં સવાર બે યુવકોનો આબાદ બચાવ. હિમાચલ પ્રદેશમાં આફતનો દોર યથાવત. 2300થી વધુ પરિવારો થયા બેઘર. 8,450 કરોડથી વધુની સંપત્તિને પહોંચ્યું છે નુકસાન. નુકસાનની ભરપાઈ કરવું સરકાર માટે મોટો પડકાર. દીવામાં ડૂબેલા પ્રદેશને કેન્દ્રથી વિશેષ મદદની આશા. હિમાચલ પ્રદેશમાં થયેલા મેઘતાંડવની અસર હરિયાણા પર. અનરાધાર વરસાદથી ઘગ્ગર નદીનું જળસ્તર વધ્યું. પંચકુલા અને હિમાચલને જોડતા પુલે જળસમાધિ લીધી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મધ્યપ્રદેશના મુરેનામાં નદીનાળાના જળસ્તરમાં વધારો થયો. ચંબલમાં ક્વારી નદીના જળસ્તરમાં સતત વધારાથી જનજીવન અસરગ્રસ્ત થયું. હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ કર્યું છે જાહેર. પલપુરા અને બિશનપુરને જોડતા માર્ગ ઉપરથી 2 ફૂટ ઉપરથી વહ્યા નદીના પાણી. લોકો જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહમાંથી વાહન લઈ પસાર થવા મજબૂર. હિમાચલ પ્રદેશમાં 12 મેઘાંગા. મેઘરાજાના રૌદ્ર સવારીથી નદીઓ થઈ ગાંડીતૂર. અનેક લોકોએ ગુમાવ્યા જીવ. સતત ભૂસ્ખલનના કારણે પણ અનેક લોકો થયા ઘરવિહોણા. હિમાચલ પ્રદેશના મંડીમાં ક્યાંક જમીન ધસી તો ક્યાંક રસ્તાઓએ લીધી જળસમાધિ. પર્વતો ઉપરથી આવતા કાટમાળ રસ્તા ઉપર ધસી આવતા વાહન વ્યવહારને થઈ અસર. અનેક વિસ્તારોમાં જળતાંડવે સર્જી ભારે હાલાકી. હિમાચલ પ્રદેશના તીર્થન ઘાટીમાં ભૂસ્ખલન. ભૂસ્ખલનના કારણે રોડ પર કાટમાળ ધસી આવ્યો. ભૂસ્ખલનનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો. ભૂસ્ખલનથી વાહન વ્યવહાર પ્રભાવિત. ઉત્તરાખંડના પિથોરાગઢમાં મેઘરાજાનું તાંડવ. ભૂસ્ખલનના કારણે કાટમાળ અને પાણીના ધસમસતા પ્રવાહથી વિનાશ. બે ગામને જોડતો પુલ તણાતા બંને ગામો વચ્ચેનો કપાયો સંપર્ક. લોકોને ભારે હાલાકી. ઉત્તરાખંડમાં અનરાધાર વરસાદથી ઋષિકેશમાં ગંગા નદીનું રૌદ્ર સ્વરૂપ. રાજ્યની તમામ નદીઓ તોફાની બની. અનેક નદીઓએ ભયજનક સપાટી વટાવતા જનજીવન પ્રભાવિત થયું. નદીના પટ વિસ્તારમાં ન જવા તંત્રની અપીલ. ઘગ્ગર નદીમાં પાણીનો પ્રવાહ એટલો તીવ્ર બન્યો કે પુલ પર તિરાડો પડી. આફતરૂપે વરસાદ વરસતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વાહન વ્યવહારને પણ પહોંચી અસર. હિમાચલ પ્રદેશના બદીમાં બાલદ નદી પર બનેલો પુલ તૂટ્યો. નદીના તેજ વહેણના કારણે પુલ તૂટ્યો. હરિયાણા તરફથી અવરજવર કરાઈ બંધ. વાયા કાલકા કલુજિંડા બરોટીવાલાથી અવરજવરની વ્યવસ્થા. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં કુદરતના કહેર સામે લોકો બન્યા મજબૂર. ભૂસ્ખલનથી પહાડી પરની ઇમારતો તાશના પત્તાની જેમ ધરાશાયી થઈ. અનેક લોકો બેઘર થયા. લોકો પોતાનો જીવ બચાવવા ઘર છોડીને ભાગવા મજબૂર થયા. હિમાચલ પ્રદેશમાં શિમલાના સમરહિલમાં સર્ચ ઓપરેશન પૂર્ણ. કુલ 20 મૃતદેહો મળી આવ્યા. 14 ઓગસ્ટે થયેલા ભૂસ્ખલનમાં દબાઈ ગયા હતા લોકો. સાહેબગંજમાં ગંગા નદીની જળસપાટી વધતા લોકો ઘર છોડી ઝૂંપડા બાંધી રહેવા મજબૂર. દિયારા વિસ્તારના કેટલાય ઘરો પર પૂરના પાણીનું જોખમ. વિસ્થાપિત થયેલા લોકોએ તંત્ર પાસે લગાવી મદદની ગુહાર. જહાનાબાદમાં સતત વરસાદ બાદ મુશ્કેલીઓમાં થયો વધારો. શહેરના રેલવેના 2 અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને હાલાકી. શહેરની મધ્યમાં આવેલા રેલવે અંડરપાસમાં 2 ફૂટ ઊંડા પાણી ભરાયા. મુશળધાર વરસાદથી પટના શહેર બેટમાં ફેરવાયું. નાલંદા હોસ્પિટલના પરિસરમાં પાણી ભરાયું. તંત્રના કર્મીઓએ ઘટનાસ્થળે પહોંચી મોટર દ્વારા પાણી બહાર કાઢ્યું. વરસાદને લઈને ખેડૂતો માટે છે માઠા સમાચાર. રાજ્યમાં હાલ વરસાદની કોઈ શક્યતા નહીં. કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતા. હાલ વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નહીં. રાજકોટમાં ડેન્ગ્યુની 2 દિવસની સારવાર બાદ 4 વર્ષની બાળકીનું મોત થયું. છેલ્લા 1 અઠવાડિયામાં મેલેરિયાના 2, ડેન્ગ્યુના 3, ચિકનગુનિયાના 3 કેસ નોંધાયા. શરદીના 396, તાવના 46 અને ઝાડા ઉલટીના 187 કેસ નોંધાયા. ભરૂચના ઝઘડિયામાં સતત બીજા દિવસે શાળાની બાળકીને થઈ શ્વાસ લેવામાં તકલીફ. મોટા સુરવા ગામે સરકારી શાળાની બાળકીની હાલત લથડતા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાઈ. સતત બીજા દિવસે ઘટનાથી જિલ્લા આરોગ્ય વિભાગ થયું દોડતું. રાજકોટના ધોરાજીમાં રોગચાળો વકર્યો. મિશ્ર ઋતુના કારણે રોગચાળામાં વધારો. સરકારી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં 15% વધારો. તાવ શરદી ઉધરસના કેસ વધ્યા. સુરતના માંગરોળમાં ડેગડિયા અને વેરાકુઈમાં લંપી વાયરસના કેસ. પશુ ચિકિત્સકની ટીમે સર્વેની કામગીરી શરૂ કરી. વેરાકુઈમાં 15 પશુઓના લંપી વાયરસથી મોત. આસપાસના ગામોમાં પણ પશુઓમાં લંપીના લક્ષણો દેખાયા. ગુજરાત યુનિવર્સિટી માનહાનિ કેસમાં કેજરીવાલને સુપ્રીમ કોર્ટથી પણ રાહત નહીં. સુપ્રીમ કોર્ટે કહ્યું હાઈકોર્ટ સુનાવણી કરી ચુકાદો આપે. 29 ઓગસ્ટે હાઈકોર્ટમાં થવાની છે સુનાવણી.
केंद्रीय गृहमंत्री अमित शाह आवशे गुजरात। सोमवारे गांधीनगरमां वेस्ट झोननी बैठकमां हाजरी आपशे। गुजरात महाराष्ट्र गोवाना मुख्यमंत्री रहेशे हाजर। પાટણમાં રસ્તે રખડતા ઢોરને પકડવા ધારાસભ્ય પોતે ઉતર્યા મેદાને। એમએલએ કિરીટ પટેલે હાથમાં દંડો લઈ ઢોરને પકડવા જહેમત ઉપાડી। પાલિકાની ટીમ અને ધારાસભ્ય કિરીટ પટેલે રખડતા ઢોરને ડબ્બે પૂર્યા। જાહેર માર્ગ પર રખડતા 60થી વધુ પશુઓને ડબ્બે પૂર્યા। કિરીટ પટેલે પાલિકાની કામગીરી સામે ઠાલવ્યો રોષ। કલેક્ટરે ચીફ ઓફિસર સાથે રખડતા પશુઓને લઈને બેઠક કરી રખડતા ઢોરને પકડવા કર્યા હતા સૂચન। પાલનપુર પાલિકાની 5 એજન્સીઓ સામે લાલ આંખ। 70 બિસ્મા રસ્તાનું સ્વખર્ચે સમારકામ કરવા ફટકારી છેલ્લી નોટિસ। રસ્તાનું સમારકામ નહીં થાય તો એજન્સી સામે લેવાઈ શકે છે પગલાં। ઓબીસી અનામતને લઈને મોટા સંકેત। ઓબીસી અનામતને લઈ સરકાર કરી શકે છે મોટી જાહેરાત। સરકાર 16થી લઈને 17 ઓબીસી અનામત લાગુ કરે તેવા સંકેત। રાજ્ય સરકારે 5 મંત્રીઓની બનાવી છે કમિટી। મહેસાણાના પાંચોટમાં બની રહેલા ઓવરબ્રિજ અંગે વિરોધ। ઓવરબ્રિજને પિલ્લરની જગ્યાએ બ્લોક ઉપર બનાવવામાં આવી રહ્યો હોવાનો દાવો। પિલ્લર પર જ ઓવરબ્રિજ બનાવવા માંગ। નવસારીમાં સાંઈ મંદિરના લાભાર્થે યોજાયેલા ડાયરામાં પીએસઆઈ એસએફ ગોસ્વામી સ્ટેજ ઉપર બુટલેગર સાથે જોવા મળ્યા। ડાયરામાં રૂપિયા ઉડાવતા પીએસઆઈનો વીડિયો વાયરલ। બુટલેગરે પીએસઆઈ ગોસ્વામી ઉપર રૂપિયા ઉડાવી દર્શાવ્યો પ્રેમ। અમદાવાદ ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી નબીરા તથ્યને જેલનું જ જમવાનું મળશે। વકીલની રજૂઆતને કોર્ટે ફગાવી। તથ્યના પિતા પ્રજ્ઞેશને મળી શકશે ઘરનું ભોજન। કોર્ટે આરોપી પ્રજ્ઞેશ પટેલને આપી રાહત તો કોર્ટે આરોપીને વકીલને મળવા માટે 30 મિનિટનો સમય પણ આપ્યો। વડોદરાના તાંદલજા વિસ્તારમાં બંધ બંગલામાં ત્રાટક્યા તસ્કરો। રોકડ સહિત કુલ 8,90,000ના મુદ્દામાલની ચોરી। તસ્કરો સીસીટીવીમાં કેદ। જામનગરના રણજીત રોડ પર એક્ટિવાની ચોરી। સાયકલની ખરીદી માટે પિતા પુત્રી એક્ટિવા લઈને આવ્યા હતા। લોકોની અવર જવરથી ધમધમતા રોડ પરથી બે તસ્કરો એક્ટિવા લઈને ફરાર થયા। ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ। સુરતમાં 3 વાહનચોર પોલીસના સકંજામાં। આરોપીઓ પાસેથી પોલીસે 10 બાઇક જપ્ત કર્યા। ઓટો ગેરેજમાં ચોરીના બાઇક વેચતા હોવાનો ખુલાસો। પોલીસ તપાસમાં 12 ચોરીના ભેદ ઉકેલાયા। સુરતના બારડોલીના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલ પંપ પર લૂંટ। બારડોલી ધુલિયા હાઈવે પર આવેલા માણેકપુર ગામ નજીક ઘટના। દુકાનીધારીઓ કર્મચારીને રિવોલ્વર જેવું હથિયાર બતાવી 11,000 પડાવ્યા। સુરત બોગસ બિલિંગ કૌભાંડમાં વધુ એકની ધરપકડ। ઇકોસેલે ભાગા તળાવથી આરોપીની ધરપકડ કરી। આરોપી પર 60.86 કરોડનું બોગસ બિલિંગ કર્યું હોવાનું છે આક્ષેપ। વડોદરાના વિઝા અપાવવાના નામે ઠગાઈ કરતા પિતા પુત્રની ધરપકડ। નિઝામપુરમાં સાંઈ કન્સલ્ટન્સીની ઓફિસ ચલાવતા પિતા પુત્રોએ 3 કરોડથી વધુની છેતરપિંડી આચરી। પોલીસ ફરિયાદ નોંધાતા ઠગ પિતા પુત્ર અમદાવાદમાં છુપાયા હતા। રાજકોટમાં ભાજપ આગેવાનનો પુત્ર જુગાર રમતા ઝડપાયો। જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખનો પુત્ર ઝડપાયો। પારિજાત કોમ્પ્લેક્સના ટેરેસ પર જુગાર રમતા 6 લોકોની ધરપકડ। 3 લાખ રોકડ અને કાર સહિત 9 લાખનો મુદ્દામાલ જપ્ત। સુરેન્દ્રનગરના જીંજવાડા ગામમાં જુગારધામ ઝડપાયું। ખેતરમાં ચાલતા જુગારધામ પર એસએમસી ત્રાટકી। 4 લાખના મુદ્દામાલ સાથે 10 શખ્સોની ધરપકડ। અન્ય 4 શખ્સો ફરાર, જેમની શોધખોળ હાથ ધરાઈ। સ્થાનિક પોલીસની કામગીરી સામે ઉઠ્યા સવાલો। બનાસકાંઠાના પાલનપુરમાં શંકાસ્પદ ગૌમાંસ ઝડપાયું। ખરાવાસમાં રિક્ષામાં શંકાસ્પદ ગૌમાંસ સાથે પોલીસે 3 શખ્સોની અટકાયત કરી રિક્ષામાંથી 1 લાખની વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો। કચ્છના કોટેશ્વર નજીકથી બિનવારસી ચરસ મળ્યું। બીએસએફ જવાનોએ પેટ્રોલિંગ દરમિયાન કોરી ક્રીકમાંથી ચરસ ઝડપી પાડ્યું અને 1 ચરસનું પેકેટ લુણા બેટથી મળ્યું। પોલીસ અને બીએસએફએ ચરસનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી। દાહોદમાં પંચમહાલ ડેરીની ઓન ડ્યુટી લખેલી કારમાંથી દારૂ ઝડપાયો। લીમડી પોલીસે બાતમીના આધારે 1 લાખથી વધુનો દારૂનો જથ્થો જપ્ત કરી 1ની અટકાયત કરી। પોલીસે 5,31,000થી વધુનો મુદ્દામાલ કબજે કરીને તપાસ હાથ ધરી। પાટણમાં ગેરકાયદે હથિયાર સાથે 2 લોકો પકડાયા। પાટણ એસઓજી પોલીસે શંખેશ્વર હાઈવે પાસેથી 2 લોકોને પકડ્યા। 1 દેશી પિસ્તોલ અને 2 તમંચા જપ્ત। આરોપીની લૂંટ હત્યા કેસમાં સંડોવણી સામે આવી। વડોદરાની એસએસજી હોસ્પિટલના તબીબો પર હુમલો કરનારા આરોપીઓની ધરપકડ। પાર્ક કરેલી એક્ટિવા હટાવવા જેવી સામાન્ય બાબતે તબીબો પર કર્યો હતો હુમલો। નીજ આઉટ સોર્સિંગ એજન્સીના કર્મચારીઓએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું।
મહેસાણા જિલ્લાના સવલપુર ગામમાં થયેલા અપહરણના વધુ બે આરોપી ઝડપાયા. ઘરની બહારથી જ એક વ્યક્તિનું અપહરણ કરનારા બે આરોપીઓની અટકાયત કરી. આરોપીઓએ 25 લાખની માંગી હતી ખંડણી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અગાઉ બે આરોપીઓની ધરપકડ કરી હતી. અરવલ્લીમાં સગીરા સાથે દુષ્કર્મ. દુકાને જતી સગીરાને ખેતરમાં લઈ જઈ આરોપીએ હવસ સંતોષી દુષ્કર્મ બાદ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. સગીરાને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાઈ આરોપીની શોધખોળ ચાલુ. પાલનપુરમાં શિક્ષિકાને રસ્તા વચ્ચે રોકાવી પતિએ માર માર્યાનો આરોપ. ઇજાગ્રસ્ત શિક્ષિકાને સારવાર માટે લઈ જવાઈ. બંને વચ્ચે લાંબા સમયથી અણબનાવનું પ્રાથમિક તારણ. રાજકોટમાં જમીન વેચનાર ખેડૂતને ધમકાવી 7 લાખ ખંડણી માંગી. મૂળ રીબડાના અને રાજકોટ રહેતા ખેડૂતને ખંડણી નહીં આપતા પરિવારને જાનથી મારવાની મળી ધમકી. મુકેશ દોંગા નામના વ્યક્તિ પર ખંડણી માંગવાનો આરોપ લગાવીને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી. વડોદરાના કરજણમાં જમીન વેચાણ બાદ 8 વર્ષ સુધી કબજો નહીં સોંપતા માથાભારે શખ્સ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. સુરતના શખ્સે કરજણમાં ખરીદી હતી 5 વીઘા જમીન. 13 ઓગસ્ટ 2015 કર્યો હતો દસ્તાવેજ. આણંદમાં માટી ચોરી કૌભાંડનો પર્દાફાશ. જીલોડમાં માટી ખનન પર વિજિલન્સની ટીમે દરોડા પાડી. 6 ડમ્પર અને 2 જેસીબી કર્યા કબજે. તમામ વાહનો આંકલાવ પોલીસ સ્ટેશનને જમા કરાવ્યા. આણંદ ખાણ ખનીજ વિભાગની કામગીરી પર ઉઠ્યા સવાલ. વડોદરાના કરજણના મધુવન સ્ક્વેરના 4 મકાનોમાં તસ્કરો ત્રાટક્યા. સોના ચાંદી અને રોકડ સહિત લાખોની વત્તાની ચોરી કરી. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી. ચોરીની ઘટનાથી પોલીસે પેટ્રોલિંગ સામે સવાલ ઉઠ્યા. રાધનપુરના કુલાપુર ગામમાં મેલડી માતાના મંદિરમાં ચોરી થઈ. મંદિરમાંથી ચાંદીની મૂર્તિ તેમજ માતાજીની છત્રની ચોરી કરીને તસ્કરો ફરાર. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. હાથમાં લાકડી લઈને તસ્કરો ચોરી કરવા આવતા દેખાયા. સુરેન્દ્રનગર જિલ્લાના થારના રૂપાવટીની સેમાંથી ખનીજ ચોરી. 2 ચરખી મશીન, 8 પાઇપો અને કાર્બોસેલની ચોરી થઈ. ખાણ ખનીજ વિભાગે મુદ્દામાલ જપ્ત કર્યો. ગેરકાયદેસર ખનીજ ચોરી પકડાતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો. બનાસકાંઠામાં વાંછડાલ નજીકના ટોલનાકા પર ડુપ્લિકેટ પાવતી આપતી વાહન ચાલકોને લૂંટવાનો આક્ષેપ. ડુપ્લિકેટ મશીનથી પાવતીઓ કાઢીને વાહન ચાલકોને લૂંટ્યાનો ખિંમત ગામના સ્થાનિકે આરોપ લગાવ્યો. એલસીબીએ સ્થાનિકની રજૂઆતના પગલે તપાસ શરૂ કરી. સાબરકાંઠાના ઝાલિયા ગામે દંપતીએ માનસિક ત્રાસથી કંટાળીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. આત્મહત્યાના પ્રયાસ પહેલા દંપતીએ લખેલી સ્યુસાઇડ નોટ મળી. લખનૌના 3 લોકો ત્રાસ આપતા હોવાનો આરોપ. ભાવનગરમાં નિયમોને નેમે મુક્તિ ચાલતી સ્કૂલવાનનો વીડિયો વાયરલ થયો. વિદ્યાર્થીઓને જીવના જોખમે બેસાડ્યા વાનમાં. સ્કૂલવાને ડિકીમાં વિદ્યાર્થીઓને મુસાફરી. સ્કૂલવાન ચાલક સામે કાર્યવાહીની માંગ. રાજકોટ વેરાવળ રૂટની ટ્રેનની અડફેટે યુવકનું મોત. ટ્રેનના પાટા પાસે ફોટોગ્રાફી કરતી વખતે દુર્ઘટના બની હોવાનો દાવો. રેલવે પોલીસે હાથ ધરી તપાસ. સુરતમાં ફોરેસ્ટ કમિશનરના ઘરમાં ગેસ લાઇન લીકેજ થતા બ્લાસ્ટ. ઉપરાંત અધિકારીના પત્ની અને પુત્ર ઇજાગ્રસ્ત. ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા. મોરબીના હળવદમાં ટ્રકે વાડીના માલિક સહિત શ્રમિક પરિવારને અડફેટે લીધો. દુર્ઘટનામાં 2 બહેનોના મોત. 2 લોકો ઇજાગ્રસ્ત. સુરતમાં ખજોત નજીક ડમ્પર પાછળ કાર ધડાકાભેર ઘૂસી જતા અકસ્માત. ગોચાર અકસ્માતમાં મહિલા અને યુવકનું મોત. કારમાં ફસાયેલી 8 માસની બાળકી સહિત 4 લોકોને ગંભીર ઇજા પહોંચી. અકસ્માતની ઘટનામાં કાર ચાલક સામે ગુનો નોંધાયો. અમદાવાદમાં બોપલ બ્રિજ નજીક કાર ચાલકે વૃદ્ધને અડફેટે લીધા. મોડી રાત્રે અકસ્માત સર્જી આરોપી પોતે જ વૃદ્ધને હોસ્પિટલ લઈ ગયો. ઇજાગ્રસ્તને હોસ્પિટલ પહોંચાડ્યા બાદ કાર ચાલક ફરાર. પોલીસે હાથ ધરી તપાસ. બનાસકાંઠા વડગામના છાવીમાં સીએનજી ગેસની પાઇપલાઇન તૂટી. ગ્રામ પંચાયતની ગટરની કામગીરી દરમિયાન તૂટી લાઇન. તાત્કાલિક પાઇપલાઇનના સમારકામની કામગીરી શરૂ કરાઈ. સુરતના ઉધનામાં એક કંપનીમાં ભીષણ આગ. બીઆરટીએસ પાસે શ્યામ ક્રિએશન કંપનીમાં લાગેલી આગ પર કાબુ મેળવવા ભારી હિંમત ઉઠાવી. ફાયર વિભાગની 6 ગાડી પહોંચી હતી ઘટનાસ્થળે. અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી. અરવલ્લીમાં મગફળી મકાઈ સહિત જુદા જુદા પાકોમાં ફેલાયો રોગચાળો. ખરીફ સિઝનમાં કુલ 1.80 લાખ હેક્ટર જમીનમાં મગફળી મકાઈ કપાસનું કરાયું છે વાવેતર. દ્વારકાના કલ્યાણપુરમાં ખેડૂતો વિફર્યા. મેઘપર ટીટોડી ગામે પૂરતો વીજ પુરવઠો ન મળતા ખેડૂતોમાં રોષ. ખેડૂતોના ઉગ્ર વિરોધને પગલે પોલીસે ઘટનાસ્થળે પહોંચી થાળે પાડ્યો મામલો. ગીર સોમનાથના ઉનામાં 12 ફૂટ લાંબુ મહાકાય અજગરનું વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું. ગાંગડામાં આંબાના બગીચામાં મહાકાય અજગર દેખાયો હતો. વન વિભાગની ટીમે 1.5 કલાકની જહેમત બાદ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી જંગલમાં છોડ્યો.
स्वच्छ हवा धरावता शहरोनी यादीमां अमदावाद आठमा नंबरे आव्युं। नेशनल क्लीन एर प्रोग्रामना रैंकिंगमां अमदावाद 47 शहरोमांथी आठमा क्रमे आव्युं। वडोदरा 7मा क्रमे। सीपीसीबी 129 शहरोनी यादी जाहेर करी। તહેવારોને લઈને એસટી નિગમની વધારાની 2000 ટ્રીપનું આયોજન। 40થી વધુ લોકો એકસાથે ટિકિટ બુક કરાવશે તો સ્પેશિયલ બસ આપવામાં આવશે। 51 મુસાફરો કે તેનાથી વધુ મુસાફરો ગ્રુપમાં ટિકિટ બુક કરાવશે તો ડિસ્કાઉન્ટ સાથે ઘર સુધી મૂકવા આવશે બસ। અમદાવાદની ઘાટલોડિયા વિધાનસભામાં ભૂપેન્દ્ર પટેલે મતદાર ચેતના અભિયાનનો પ્રારંભ કરાવ્યો। સોલા ખાતેથી સીએમએ અભિયાનની શરૂઆત કરાવી ભાજપના કુલ 73 જેટલા નેતાઓને મતદાન જાગૃતિની જવાબદારીઓ સોંપાઈ। સુરતથી ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે ભાજપના મતદાતા ચેતના અભિયાનનો કરાવ્યો પ્રારંભ। રાજ્યમાં તમામ બુથ પર નવા મતદાતાઓની કરાશે નોંધણી। મતદાતાઓની સંખ્યા વધે તે માટે અભિયાન। સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મતદાતા ચેતના અભિયાનની શરૂઆત કરી। વધુમાં વધુ લોકોના સંપર્કમાં આવવાનો ભાજપનો પ્રયાસ। આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને શરૂ કર્યું અભિયાન। અરવલ્લીના મોડાસાની કેએન શાહમાં ભૂકંપ અંગે મોક ડ્રીલ યોજાઈ। વડોદરાની એનડીઆરએફની ટીમ અને મોડાસાની ફાયર વિભાગની ટીમ મોક ડ્રીલમાં જોડાઈ। ભૂકંપ સમયે કેવી તકેદારી રાખવી તે અંગે અપાઈ તાલીમ। કર્મયોગી ભવન, સાયબર સેલ અને યુનિસેફ દ્વારા 5 દિવસની ટ્રેનિંગનું આયોજન। સાયબર ફ્રોડથી કેવી રીતે બચવું અને કેસો આવે ત્યારે તેને કેવી રીતે સોલ્વ કરવા તે મામલે અપાઈ જાણકારી। રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ મોરબીની મુલાકાતે। મોરબી સબ જેલ એ ડિવિઝન પોલીસ મથક હેડક્વાર્ટરની લીધી મુલાકાત। ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓ અને નિવૃત્ત પોલીસ કર્મીઓને પણ મળ્યા રેન્જ આઈજી। ડાકોર રણછોડ રાયજી મંદિરમાં વીઆઈપી દર્શનની સુવિધા શરૂ કરાઈ। ભગવાન નજીક જઈ દર્શન કરવા માટે પુરુષના 500 રૂપિયા અને મહિલાઓ માટે 250 રૂપિયા નક્કી કરાયા। બાળકોને ફ્રીમાં દર્શનનો લાભ આપવામાં આવશે। ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા કરાયો નિર્ણય। કાઉન્ટર પર ચાર્જ વસૂલી દર્શન માટે મંજૂરી આપવામાં આવશે। ઓનલાઈન બુકિંગની પણ વ્યવસ્થા ઉભી કરાઈ। ડાકોર મંદિર કમિટીના નિર્ણય પર ભક્તોએ નારાજગી કરી વ્યક્ત। દમણ કોસ્ટગાર્ડ એર સ્ટેશન પર રક્ષાબંધનની ઉજવણી કરાઈ। સિસ્ટર ઓફ સોલ્જર્સના નામથી ઓળખાતા પાર્વતી સુથારે કોસ્ટગાર્ડના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી। કમાન્ડિંગ ઓફિસર એસ બાજપાઈ સહિતના અધિકારીઓ અને જવાનોને રાખડી બાંધી। રક્ષાબંધનના તહેવાર પહેલા રાજકોટ બજારમાં રાખડીઓની અવનવી ડિઝાઇન, ખાસ ભાભી માટે લુંબા રાખડીઓનો ક્રેઝ જોવા મળ્યો। બાળકો માટે લાઇટિંગ, મ્યુઝિક વાળી તેમજ કાર્ટૂન કેરેક્ટર વાળી રાખડીઓની પસંદગી, લોકોમાં રક્ષાબંધનના પર્વનું અનોખું ઉત્સાહ જોવા મળ્યો। ઇસરોએ પ્રજ્ઞાન રોવરનો નવો વિડિયો જાહેર કર્યો। વિક્રમ લેન્ડરથી ચંદ્રની સપાટી પર ઉતરતું જોવા મળ્યું 6 પૈડાવાળું પ્રજ્ઞાન રોવર। 26 કિલોનું રોવર ચંદ્ર પર 1 સેકન્ડમાં 1 સેન્ટીમીટર જેટલું ચાલશે। બ્રિક્સ સંમેલનમાં ભાગ લીધા બાદ પીએમ મોદી ગ્રીસ ખાતે પહોંચ્યા। ઢોલ નગારા સાથે પીએમ મોદીનું ગ્રીસમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું। ગ્રીસની રાજધાની એન્થેસમાં ગ્રીસના વિદેશ મંત્રી જ્યોર્જ ગેરાપેત્રિટેસે ભવ્ય સ્વાગત કર્યું। પીએમ મોદી ગ્રીસના પીએમ કિરિયાકોસ મિત્સોટાકીસે ખાસ આમંત્રણ પર એન્થેસ પહોંચ્યા। હજારોની સંખ્યામાં લોકોએ પીએમ મોદીનું સ્વાગત કર્યું। પીએમ મોદી લોકોને ઉત્સાહભેર મળ્યા અને નાના બાળકો સાથે વાત કરી। કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી હાલ લદ્દાખના પ્રવાસે। લદ્દાખમાં રાહુલ ગાંધીએ વિશાળ સભાને સંબોધન કર્યું। રાહુલ ગાંધીએ ફરી એક વખત ચીને ભારતની જમીન પર કબજો કર્યાનો દાવો કર્યો। રાહુલ ગાંધી 12 તુગલક લેન વાળા ઘરમાં નહીં રહી શકે। બંગલામાં વાપસી માટે જવાબ આપવાની ડેડલાઇન પૂરી થઈ। મોદી સરનેમ કેસમાં 2 વર્ષની સજા બાદ ખાલી કરવો પડ્યો હતો બંગલો। ચૂંટણી પહેલા મધ્યપ્રદેશના કોંગ્રેસના ધારાસભ્યનો કથિત અશ્લીલ વીડિયો વાયરલ થયો। ધારાસભ્યએ વીડિયોને ફેક કહી પોતાના વિરુદ્ધ કાવતરું ગણાવ્યું। ભાજપે ધારાસભ્યને અત્યાર સુધી ચૂપ રહેવા પર પૂછ્યા સવાલ। તીર્થક્ષેત્ર રામેશ્વરમમાં બનેલો પંબન બ્રિજ પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર। ક્રુઝ અને જહાજ પસાર થવા પર ખુલતો બ્રિજ એન્જિનિયરિંગનો ઉત્કૃષ્ટ નમૂનો। હાલ સમુદ્ર પર બનેલા પંબન બ્રિજના દ્રશ્યો કેમેરામાં કેદ થયા। ગાંધી જયંતિના અવસર પર પટનાવાસીઓને મળશે ગાંધી ટાવરની ભેટ। ગર્દની બાગ વિસ્તારમાં આવેલા ટાવરમાં 2 ઇમારતોમાં એસી રેસ્ટોરન્ટથી લઈને ગાંધી સંગ્રહાલય ઉપલબ્ધ। સંગ્રહાલયમાં ગાંધીજીના જીવન સાથે જોડાયેલી માહિતી દર્શાવાશે। સૈન્યની 3 પાંખ માટે 7800 કરોડના હથિયારો ખરીદાશે। સંરક્ષણ મંત્રીના નેતૃત્વમાં મળેલી સમિતિએ સૈન્યની માંગણીને મંજૂરી આપી। વાયુદળને રશિયન બનાવટના
MI-17 વિપ હેલિકોપ્ટર નૌકાદળને અમેરિકન એરક્રાફ્ટ અને સૈન્યને મશીનગન મળશે. ઇન્દોરમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગના 5 સાગરીતોની ધરપકડ. લૂંટ, ચોરી અને ખંડણી જેવા ગુના માટે આવતા હતા આરોપી. કારના નંબરના આધારે પોલીસે કરી ધરપકડ. ખાલિસ્તાન ઝિંદાબાદ પોસ્ટના આતંકવાદી રણજીતસિંહ નીતાને NIA ની નોટિસ. મૂળ ગામમાં પોસ્ટર લગાવાયા. રણજીતસિંહ ઘણા કેસમાં લાંબા સમયથી છે ફરાર. દિલ્હીના આદર્શનગરમાં કાર અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત. કારે એક્ટિવા ચાલકને ટક્કર મારતા મહિલા પંગોળાઈ. કારે ટક્કર મારતા એક્ટિવા ચાલક મહિલા અને પુત્રીને ઈજા. બાઇકની ટેસ્ટ ડ્રાઈવ લેવા જનારો જ બાઇક ચોરી કરી છુમંતર થઈ ગયો. બેગુસરાયના બછવાડા વિસ્તારમાં બાઇકના શોરૂમમાંથી યુવક ટેસ્ટ ડ્રાઈવના બહાને બાઇક લઈ ફરાર થયો. યુવક સીસીટીવીમાં કેદ થયો. પોલીસે તપાસ શરૂ કરી. બિહારના છપરામાં ગમખ્વાર અકસ્માત. જીપ પાણીમાં પડતા 5 લોકોના મોત. ઘટનાસ્થળે લોકોના ટોળા ઉમટ્યા. પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી. આંધ્રપ્રદેશના વિજયવાડામાં બાઇકના શોરૂમમાં લાગી આગ. દુર્ઘટનામાં 400થી વધુ બાઇક બળીને ખાક થઈ. ચેન્નાઈ કોલકાતા હાઈવે પર કેપીનગર વિસ્તારના શોરૂમમાં દુર્ઘટના બની. પલામુમાં રોડના નિર્માણમાં લાગેલી 8 ગાડીઓને નક્સલીઓએ આગ ચંપી. ઘટના હુસેનાબાદના છત્રપુર મથક ક્ષેત્રની સીમા વિસ્તારની હરદિયા ઘાટીની. નક્સલીઓએ આતંકી ઘટનાને અંજામ આપ્યો. SPએ ઘટનાસ્થળની મુલાકાત લીધી. ઝારખંડમાં ખૂંટી પોલીસે મુહરૂમાંથી હાર્ડકોર PLFI નક્સલવાદી લક્ષ્મણ પૂર્તિની ધરપકડ કરી. નક્સલી પાસેથી પિસ્તોલ, કારતૂસ અને 46,000 રૂપિયા રોકડા જપ્ત કરાયા. બિઝનેસમેન પાસે ખંડણી માંગવા જતો નક્સલી પોલીસના હાથે ઝડપાઈ ગયો. યુપીના હરદોઈમાં એક વ્યક્તિની અનોખી કારીગરી સામે આવી. માટીનું ખોદકામ કરીને જમીનની અંદર બનાવ્યું 11 રૂમનું મકાન અને એક મસ્જિદ. આ મકાનને બનાવતા 12 વર્ષ જેટલો સમય લાગ્યો. લોકોમાં આ મકાન ચર્ચાનો વિષય. અંબિકાપુરના ઘટનોમાં હાથીઓ પહોંચતા દહેશત. હાથીઓએ ખેતરોનો ઉભો પાક કર્યો બરબાદ. જીવ જોખમમાં નાખી હાથીઓને ભગાડી રહ્યા છે ગ્રામજનો. મધ્યપ્રદેશના બલરામપુરમાં પણ હાથીઓએ ઉત્પાત મચાવ્યો. હાથીઓના ટોળાએ ઘરને તોડી નાખ્યું. ખેતરોનો પાક પણ કર્યો નાસ્ટ. 35 હાથીઓનું ટોળું. ગામમાં ગુસ્સા. ગ્રામજનોમાં ભય. 1979માં નેશનલ ફિલ્મ એવોર્ડની કરાઈ જાહેરાત. બોલીવુડની બે અભિનેત્રીઓ કૃતિ સેનન અને આલિયા ભટ્ટને બેસ્ટ એક્ટ્રેસ એવોર્ડ અનાયત. તો બેસ્ટ એક્ટરનો એવોર્ડ સાઉથના સ્ટાર અલ્લુ અર્જુનને મળ્યો. બોલીવુડ અભિનેતા પંકજ ત્રિપાઠીને ફિલ્મ મીમી માટે મળ્યો બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો એવોર્ડ. પંકજ ત્રિપાઠી પોતાના પિતાને યાદ કરીને ભાવુક થયા. અભિનેતાએ એવોર્ડ પોતાના દિવંગત પિતાને સમર્પિત કર્યો. કાશ્મીર ફાઇલ્સને નેશનલ ફિલ્મ એવોર્ડમાં નરગિસ દત્ત એવોર્ડ મળ્યો. રાષ્ટ્રીય એકતા પર શ્રેષ્ઠ ફિલ્મ માટે પુરસ્કૃત કરાઈ. કાશ્મીરી પંડિતો પર થયેલા અત્યાચાર વિશે છે આ ફિલ્મ. 4 ગુજરાતી ફિલ્મોના ફાળે 5 નેશનલ એવોર્ડ. ફૂલ લેન્થ ફીચર ફિલ્મોમાં પેન નલિનીને છેલ્લો શો ને મળ્યા 2 એવોર્ડ. બેસ્ટ ગુજરાતી ફિલ્મ અને ભાવિને રબારીને મળ્યો બેસ્ટ ચાઇલ્ડ આર્ટિસ્ટનો એવોર્ડ. મનીષ સૈનીની ગાંધી એન્ડ કંપની ફિલ્મે બેસ્ટ ચિલ્ડ્રન ફિલ્મનો રાષ્ટ્રીય પુરસ્કાર જીત્યો. આ ફિલ્મને સુવર્ણ કમળ અને 1,50,000નું આપવામાં આવ્યું છે ઇનામ. બેસ્ટ ડેબ્યુ નોન ફીચર ફિલ્મ ઓફ ધી ડિરેક્ટરનો એવોર્ડ ફિલ્મ પંચિકાને અપાયો. આ ફિલ્મમાં 7 વર્ષની મીરીની સ્ટોરી છે જે ભાણું પહોંચાડવા રણ પાર કરે છે. ફિલ્મ દાળભાતને મળ્યો બેસ્ટ શોર્ટ ફિક્શન ફિલ્મ પુરસ્કાર. નેવિલ શાહના ડિરેક્શનમાં બની છે આ ગુજરાતી શોર્ટ ફિલ્મ. એશિયા કપની તૈયારી માટે બેંગલુરુમાં ટીમ ઇન્ડિયાના કેમ્પની શરૂઆત. એશિયા કપમાં જનારા 18માંથી 14 ખેલાડીઓ બેંગલુરુ પહોંચ્યા. તો આયર્લેન્ડથી આવ્યા બાદ બાકીના ખેલાડીઓ પણ કેમ્પમાં જોડાઈ જશે.